Instruction: Mudra is performed by using both the palm. It should be learned from a guru or experienced teacher to get maximum benefit. आज हम शिवलिंग मुद्रा या लिंग मुद्रा सीखते हैं। उसमें क्या करना है, लेफ्ट हैंड से शून्य बनाइए पहली उंगली और अंगूठे से, और राइट हैंड के अंगूठे को सीधा रखो। वो अंगूठे को वो शून्य में अंदर डाल दीजिए और फिर ये सभी उंगली को एक दूसरे में फंसा दीजिए और अपने नाभि पास रख दीजिए। शिवलिंग मुद्रा या लिंग मुद्रा कहते हैं। लिंग मुद्रा अथवा शिवलिंग मुद्रा करवानी रीत: બંને હાથની આંગળીઓને એકબીજામાં ભેળવીને ફિંગર લોક કરીને જમણા હાથના અંગૂઠાને ઊભો અને સીધો રાખો, તેમજ ડાબા હાથની તર્જનીનું ટેરવું અને ડાબા અંગૂઠાનો અગ્રભાગ અડકાળવો, તેથી શૂન્ય આકાર બનશે। બધી આંગળીઓના ટેરવાથી બંને હથેળીના પાછળના પોઈન્ટ ઉપર સહેજ દબાણ આપવાથી લિંગ મુદ્રા અથવા શિવલિંગ મુદ્રા અથવા એને અંગુષ્ઠ મુદ્રા પણ કહે છે। लिंग मुद्रा करवाना लाभ: लिंग मुद्रा करवाथी शरीर में गरमी वधे छे। वधु पड़ती ठंडी में आ मुद्रा करवाथी शरीर में पसीनो थाय एटली गरमी पैदा थाय छे। कफना बधा दोष जेवा के खांसी, शरदी, साइनस, दम एटले के अस्थमा, शरदीनो ताव, न्यूमोनिया, प्लूरसी, एलर्जिक, ब्रोंकाइटिस वगैरह रोगों दूर थाय छे। एयर कंडीशन में વધુ સમય બેસવાથી મૂંઝારો થાય ત્યારે આ મુદ્રા કરવાથી સારું લાગે છે। ઋતુ બદલવાથી થતા રોગમાં રાહત મળે છે। ફેફસા મજબૂત બને છે। આ મુદ્રાથી પાચન શક્તિમાં વધારો થાય છે। શરીરની વધુ ચરબી ઓગળી શરીર સુડોળ બને છે। લિંગ મુદ્રા સાથે સૂર્ય મુદ્રા કરવાથી ઝડપી અને સારું પરિણામ મળે છે। માસિક સ્રાવ ઓછો આવતો હોય કે સમય પહેલાં બંધ થયો હોય તેમને આ મુદ્રાથી સારું થાય છે। સાથે સૂર્ય મુદ્રા પણ કરવી જોઈએ। આ મુદ્રા કરવાથી સ્ત્રીઓ બ્રહ્મચર્યનું પાલન સહજતાથી કરી શકે છે। પુરુષોની કામ શક્તિમાં વધારો થાય છે। નાભી પોતાના સ્થાનથી ખસી ગઈ હોય તો તેના મૂળ સ્થાને આવે છે। ખાસ નોંધ: લિંગ મુદ્રાનો જરૂરી લાભ લઈ પછી બંધ કરી દેવી। આ મુદ્રા કરવાથી શરીરમાં ગરમી વધે છે, તેથી આ મુદ્રાના ઉપાય દરમિયાન પ્રવાહી એટલે કે પાણી, ફળનો રસ, દૂધ, ઘી અને છાશ યોગ્ય પ્રમાણમાં લેવા જોઈએ। પેટમાં અલ્સર હોય તેને આ મુદ્રા કરવી નહીં। પિત્ત પ્રકૃતિવાળા આ મુદ્રા વધુ ન કરે, નહીં તો પિત્ત વધશે, એસિડિટી વધે, અમ્લતા વધે, ચક્કર આવે, ગળું સુકાય અથવા શરીરમાં જલન થાય तो आ मुद्रानो प्रयोग तरत बंद करवो। अस्तु। हमारा यह वीडियो आपको पसंद आया है तो उसको लाइक करके अपने ग्रुप में शेयर कर लीजिए, और आप सबको विनंती, हमारी चैनल को सब्सक्राइब कीजिए।